વિડીયોની અંદર આપણે જોઈશું ધોરણ 3 વિષય ગણિત પ્રથમ સત્રાંકની દાન કરસોટી 2020-21 સંપૂર્ણ સોલ્યુશન છે આજના વિડીયોની અંદર જોઈશું. તો આજનો આ વિડીયો સરખો તા પહેલાં જો તમે મારી આ ચેનલ ઉપર નવા હોય તો મારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી તેના બેલ આઇકન ઉપર ક્લિક કરવાનું ન ભૂલતા અને આ વિડીયો જો તમને સારો લાગે તો આ વિડીયોને લાઇક કરવાનું ન ભૂલતા. ક્વેશ્ચન ફર્સ્ટ, નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર લખો. 1. નીચે દર્શાવેલ આકારોમાંથી સીધી લીટીઓનો ઉપયોગ કરેલ છે હા કે ના માં જવાબ લખો. તો અહીંયા હું તમને જવાબ આપીશ તો કે એમ છે, એ સીધી લીટીમાં છે તો જવાબ આવશે હા, અને ગોળ છે એટલે અહીંયા જવાબ આવશે ના. પછી અહીંયા પ્રશ્ન 2 છે, તેમાં આપેલું છે ટાઇલ્સનો ઉપયોગ કરી આપેલા ભોંયતળિયાની ડિઝાઇન પૂર્ણ કરો. તો અહીંયા જવાબ છે ભોંયતળિયાની ડિઝાઇન છે હું અહીંયા તમને લીટી કરી દઉં છું, તે રીતે તમારી ડિઝાઇન પૂર્ણ કરવાની છે. આ રીતે તમારી ડિઝાઇન છે પૂર્ણ થશે. ત્યાર પછી પ્રશ્ન 3, નીચે બતાવેલ ભોંયતળિયાની ડિઝાઇન પૂર્ણ કરો. હવે નીચે બતાવેલ આપણે જે ભોંયતળિયું છે એ કઈ રીતે થશે, તો કે આપણે અહીંયા આપેલું છે તો અહીંયા ખાલી એક જ ભોંયતળિયામાં એટલે કે એક જ ભોંયતળિયાની અંદર તેની લીટી આવશે, ત્યાર પછી આવશે નહીં. હવે જોઈએ આગળ પ્રશ્ન, દર્શાવતી આકૃતિનો અડધો ભાગ પૂર્ણ કરો. અહીંયા સૌથી પહેલાં આકૃતિ પૂર્ણ કરવા માટે આપણે શું કરશું, તો કે ત્રિકોણ. બીજી આકૃતિમાં શું આવશે એ જ પૂર્ણ કરવાનું છે. ત્રીજી આકૃતિમાં ઈ પૂર્ણ કરવાનો છે. ચોથી આકૃતિમાં ચોરસ આ રીતે પૂર્ણ કરવાનું છે. આ 4 આકૃતિ આપણી કમ્પ્લીટ. હવે ત્યાર પછી છે પ્રશ્ન 2, નીચેના પ્રશ્નોના અતિ ટૂંકમાં જવાબ આપો. માર્ક 9. 1. સચિને 95 રન કર્યા છે તો તેની પોતાની સદી પૂર્ણ કરવા બીજા કેટલા રનની જરૂર પડે. અહીંયા જવાબ આવશે 5. પછી છે ખૂટતી સંખ્યાઓ લખો. 2 નંબર 110, 120, 130, 140. તો અહીંયા કેટલા આવશે 150. પછી છે 3. રૂપિયા 100ની 2 નોટો અને રૂપિયા 50ની 4 નોટો તો મળીને કેટલા થાય, તો કે 400. પછી છે 200 પ્લસ 100 પ્લસ 50 પ્લસ 20 પ્લસ 10 પ્લસ 5 એટલે આ બધા ભેગા થઈને કેટલા થશે, તો કે 385. પછી છે પ્રશ્ન 5, ખૂટતી સંખ્યા મૂકો. 66 માઇનસ 10 બરાબર 10. તો અહીંયા કેટલા આવશે, તો કે અહીંયા જવાબ લખું છું 55. પછી છે 6, ખૂટતી સંખ્યા મૂકો. 98 બરાબર ખાલી જગ્યા પ્લસ 54. તો અહીંયા કેટલા આવશે, તો કે અહીંયા આવશે 44. પછી 7, ખાલી જગ્યા પૂરો. 280, 275, ખાલી જગ્યા 265, 260. તો જવાબ આવશે 270 આવશે અહીંયા જવાબ. મારી કીધે 280 બોલાઈ ગયા હતા. 8, ખાલી જગ્યા પૂરો. 80, 90, પછી આવશે 100. 100. 9, ખૂટતી સંખ્યાઓ મૂકો. અહીંયા 78 બોક્સ માઇનસ 224. તો અહીંયા આવશે 54. જો આપણે 54 બાદ કરીશું તો 24 આવશે, અથવા તો 54માં આપણે 78માંથી 24 બાદ 54 બાદ કરીશું તો અહીંયા આવશે 24. રેડી. હવે આગળ પ્રશ્ન 3, નીચેના પ્રશ્નોના ટૂંકમાં જવાબ આપો. અહીંયા હું તમને ડાયરેક્ટ જવાબ જ આપી દઉં છું. તો અહીંયા શું આવશે, 7 ને 8, 15 ને 9, 5 ને 2, વધી પડી 1, 1 ને 1, 2 ને 5, 7, 3 ને 3, 375. અહીંયા આવશે 5 ને 4, 9, 2 અને 5. પછી આ ત્રીજો દાખલો છે, એ ત્રીજો દાખલો હું તમને અહીંયા ગણી દઉં છું. ત્રીજો દાખલો છે એ શું આવશે, 238 માઇનસ 106. તો જવાબ આવશે 132 છે તેનો જવાબ આવશે. ત્યાર પછી જે પ્રશ્ન 4, સરવાળો કરો. 7 ને 4 કેટલા થશે, તો કે 11 ને 1, વધી પડી 1. 5 ને 1, 6. અહીંયા 6 માં 8 નાખીશું તો કેટલા થશે, 14. તો અહીંયા આવશે 1461. આ છે ત્રણેયના જવાબ છે. ત્યાર પછી જોઈએ પ્રશ્ન 2, સ્વામી વિવેકાનંદ પ્રાથમિક શાળામાં છોકરીઓની સંખ્યા 243 અને છોકરીઓની સંખ્યા 258 છે, તો આ શાળામાં કુલ વિદ્યાર્થીઓની સંખ્યા કેટલી થાય.
તો આપણે અત્યારે જોઈએ બમાં, બમાં શું જવાબ આવશે? તો કે આપણે બમાં 243 પ્લસ 258, 5 ને 3 કેટલા થશે? 8 ને 3 11, 5 ને 5 10ની શૂન્ય વધી પડી 1. અહીંયા કેટલા આવશે? 501 વિદ્યાર્થી છે, શું આવશે? તો કે તે કુલ વિદ્યાર્થીઓમાં આવશે. ત્યાર પછી પ્રશ્ન 4, અ નીચેના પ્રશ્નોના સાચા વિકલ્પ પર રાઉન્ડ કરો. બે શહેરો વચ્ચેનું અંતર માપવા કયા એકમના પાયા મપાય છે? જવાબ કિલોમીટર. બે કાપડ માપવા માટે શાનો ઉપયોગ થાય છે? જવાબ મીટર પટ્ટી. ક 3 કૂવાની ઊંડાઈ નીચેનામાંથી કયા એકમમાં માપી શકાય છે? જવાબ મીટરમાં. 4 સાડીની લંબાઈ અંદાજે કે એ નીચેનામાંથી કેટલી હોય છે? જવાબ 50 સેન્ટીમીટર. હવે ત્યાર પછી બ ગાંધીનગર 20 કિલોમીટર, અમદાવાદ, અમદાવાદથી વડોદરા 105 કિલોમીટર અને વડોદરાથી સુરત 175 કિલોમીટર. ઉપરના ચાર્ટના આધારે સુરતથી અમદાવાદ પહોંચવા કેટલા કિલોમીટરની મુસાફરી કરવી પડે? હવે આપણે અહીંયા જોઈએ કેટલા કિલોમીટર થાય. તો કે સુરતથી પહેલાં વડોદરા એટલે કે 175 કિલોમીટર, પછી ત્યાંથી અમદાવાદ તો કેટલા થશે? 105 કિલોમીટર. તો 5 ને 5 10ની શૂન્ય વધી પડી 1, 7 ને 1 8, અહીંયા કેટલા આવશે? 280 કિલોમીટરની આપણે મુસાફરી કરવી પડે. ત્યાર પછી જોઈએ પ્રશ્ન 5, છેલ્લો પ્રશ્ન છે. 14મી તારીખે શનિવાર આવતો હોય તેવું કોષ્ટક આપણે તૈયાર કરવાનું છે. તો આપણે અહીંયા કોષ્ટક તૈયાર કરવામાં શું કરશું? તો હું તમને અહીંયા એક બે એક્ઝામ્પલ આપું. અહીંયા આપણે શું કરશું? 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15. અહીંયા 14 તો બુધવારે આવશે. તો આપણે શું કરશું? તો કે અહીંયા 3 દિવસ પછી છે, તો આપણે અહીંયા રવિવારથી, સોમવારથી ચાલુ કરીએ. અહીંયા આપણે રવિવારથી ચાલુ કરીએ, શું આવશે? સોરી, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13 અને 14. તો 14 તારીખ એટલે કે રવિવારે પહેલી તારીખ હોય તો આવતા શનિવારે, બીજા શનિવારે 14 તારીખ આવી જાય. તો આ જવાબ છે એ શું છે? તો કે સાચો છે. તો પહેલી તારીખ છે એ રવિવારથી શરૂ કરવાની છે, ત્યારે 14 તારીખ છે એ બીજા શનિવારે આવી શકે. જો મારો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો મારા વિડીયોને લાઇક કરો, શેર કરો અને મારી આ ચેનલ ઉપર તમે નવા હોય તો સબસ્ક્રાઇબ કરી તેના બેલ આઇકન ઉપર ક્લિક કરવાનું ન ભૂલતા. થેન્ક યુ ફોર વોચિંગ ધીસ વિડીયો.